આ ભત્રીજોને ઘણા દાડોથી અંભાર કરે કે ફુવા આવતા નહીં આ વખત તો થેલો ભરીને આવ્યો છું અહીંથી જવું જ નહીં ઓયના હોય રહું છે હમણાં થોડા દાડા ઘેર આવ્યો અમે કોઈ કોમ નહીં ઈ કણ બેહી રહ્યું ના કરતા હોય બેહી રહ્યું સારું ખાઈ પી શાંતિથી બેહી રહેવાનું હોય કણ અને ભત્રીજા આપણે છીએ કાઢી મેળવાના ફુવા જતા રહો એટલે આપણે હોય રવા થશે અમે ચિંતા નહીં થોડા દાડા હોય ટકી જ જવું છે હવે તો મહિનો 2 મહિના કાઢી જ નાખવા છે હમણાં અહીંથી જવું જ નહીં અહીંથી ખાવું જ નહીં ખાલી ભત્રીજો ને ઘેર હોય એટલા બસ હું કરવાનો પેલા ઉઠીને કહું હેતરમાં જીઓ તે પેલા થોડા ફૂલ વેનવાના છે જઈને વેનને આવું પણ હું કરા રાતી કોઈ વહરાજ પડ્યો છે આ તો શિકાર ચોમાવું છે કે હું છે કોઈ ખબર જ નહીં પડતી આટલો તો ચોમામાં વહરાજ નહીં આવતો હા જાગૃતિ વાળ લે દે પછી સંતાડી દવાઈ છે હું કરવાનું કોઈ સમજણ જ પડતી નહીં કોમ કઈ રીતના કરું હેતરની એ બાકી છે ઓહો ફુવા ઘણા ટાઈમે આવ્યો હો તમે ક્યાં કરતા હતા ને કાવતા નહીં ફુવા આ થેલો ભરીને આવ્યો છું વાહ ફુવા વાહ લાવો ઠેલો તમે બેહો ફુવા આજે કેટલા ટાઈમ મળ્યો હમ તો કેતા કે મારા પાસે ઘડી વાડે ટાઈમ નહીં અરે ઘડીએ ટાઈમ નહીં હું આખો દાડો બેહી જ રહું છું સારું કરી હો ફુવા તમે આયા ને તે આજે ફુવા કરા ને આનંદ માતો જ નહીં તાર ભાઈ કહેતો તો આવવાનું પણ કે પછી થોડા દાડો શેરી આવીશું અરે ફુવા તમારે તો મગજ જેવું શકે નહીં ભાઈ ને બેન ગાતા આવ્યો તો શું લાગે અલે પણ ઘેર પછી બેસવાનું હાથ તો બને હું કશું કામ નહીં કરતો બધું તાર ભાઈ જ કામ કરે સમ ફુવા ભાઈ ને નહીં બધા અરે ભાઈ ને હા નું કામ કરે છે અમે તો જુદા નહીં બે જણો ફુવા અમે તમારે ખરા ને આ ડોહો ના રાખવાનો હોય શાંતિથી બેહીને ખાવાનું હોય કોઈ અલે ખાવા પીવા કોણ આલા ભત્રીજા સમ અરે રેન ભાઈ ને અરે કશું આવતા આ જુદી તમે વાળા પાસે મજૂરી કરી જ ચક્કા હમ તમારા પાસે નહીં કરે અમે ખાવાને ઈવાનું સંભાળ મારું સંભાળ હજુ તો મજબૂત છો એકલો પાણી વાળવા જઉં છું રાતી દાડો ખબર છે ફુવા ખબર છે તમારું નામ છે ફુવા તમે ખરા હજુ મજબૂત છો કારણ કે પહેલાનો જી ખાતો છો ફુવા તમે અરે જી એટલા તને ખબર નહીં રોજનું ખરું ને 250 જી ખાઈ જતો આખા દાડામાં સારું જવાય ફુવા એમાં મજબૂત છો ફુવા બીજી આમ તબિયત કોની તો સારું છે ને હા મારી તબિયત તો કશું થાય એમ નહીં પણ તારી તબિયત કમ્પ્લીટ છે ને બસ ફુવા થોડી ઢીલી થઈ છે પણ ટૂંક સમયમાં થઈ જાય છે મજબૂત તું ચિંતા કરે ને હું તારો ફુવાય આવ્યો ને તને તેલમાં કશું શાક વગાડવા નહીં દે ના તો જી મગાઈ દે આપડે જી જોશે જી ઓહો એટલે મારા માટે તમારા માટે આપણે બેવા માટે એટલે મારા જેવો મજબૂત થાય કે તું કશો વાંધો નહીં ફુવા ચિંતા કરવાની કોઈ જરૂર નહીં આયા છો ને ફુવા તે તમારે ખરા ને કોઈ બેહીને ખાવાનું જલસાત કરવાની કોઈ ચિંતા કરવાની નહીં ખેતરમાં એવો છે તો ઓટો મારશું બાકી ફુવા બેહી જ રહેવાનું આરામ કરવાનું આવ્યો શું થેલો ભર્યો તો મહિનો તો રહ્યો જ કા કશો વાંધો નહીં ફુવા મીસો ના પાડી એક કામ કરો હા બેહો હું આવું હું કહું છું ભત્રીજા આજથી ચાલુ કરી દે શીરો બનાવવાનું કશો વાંધો નહીં એક કામ કરું ગામમાં જવું સોજી લઈ આવું અરે સરસ મજાનો ભુવા જીમો શીરો બનાવું કશો વાંધો નહીં તું ગમત જીયાન લઈ આય હું બેહું એટલા કરી વખત શીરો ગફુરના હાથનો ખાન તો ભુવા જિંદગી ભર યાદ કરજો તમે અરે તું ખાલી સામાન લઈ આય શીરો તો તારા ફુવો બનાવશી કશો વાંધો નહીં ભુવા ભત્રીજા બધો સામાન લેવા જો ને શીરાનો તો કાજુ બદામ ને ધરક ના ભૂલ હા ભુવા તમે આયા છો ભુવા એટલું બાકી મેલ્યો બધું લાવી દો ભુવા હજુ કોઈ લાગુ છે ના બીજું કશું ના આવે મો કશો વાંધો નહીં ભુવા તઈ બેહો આ થેલો મેલી અને સીધો ગમત જાઉં ને બધું લઈ આવું બરોબર કશો વાંધો નહીં લઈ આય ભત્રીજાને મોળા સારા છો ગમે ત્યાં પણ ફુવા તો સંભાળી તો છે જ અને કહેતા હતા કે ફુવા આવો તે આવ્યો છું હમણાં થોડા દાડા હોય રહું જ છે જવું નહીં હોયથી ભત્રીજા હા ફુવા લ્યો પાણી પીવો બરોબર અને હું આવશું ગમવા જઈને કશો વાંધો નહીં તું તાર શાંતિ આપણે ઉતાવળ નહીં ના હજુ કોઈ વધારે વાગ્યા નહીં 10 વાગ્યા છે કશો વાંધો નહીં તમે બી હો શાંતિથી હો હું હાલ જઈને આવું છું પાછો કશો વાંધો નહીં તું તાર રાગ આવજે શાંતિ હા ભત્રીજો શીરોનો સામાન લેવા જો હમણાં લાવો ને એટલે પશુ બનાવો છે અને એવો શીરો બનાવો ને તે ભત્રીજો ખાધામાં થાક એવો શીરો બનાવો છે વાનો નખો જાય શું કરવાનું બસ એટલે ના આવી જા મારા અચાનક મેલ્યો નહીં હા ભત્રીજા શું થયું ભુવા કોઈ નહીં કોઈ નહીં થયું ચમ પાછો આવ્યો ભુવા એ તો પડી ગયો અરે છકન પડી ગયો ભુવા ત્યાં ખાડા પાડ્યા છે ને મારા વૈશ્વએ ટીકન ધબ દે ભૂઈ પડી ગયો અલે હું રસ્તા આવ્યો છું ખાડો આવ્યો નહીં ને આમાં ભુવા તમને શું વાત કરે ના હું થયું મને એમ કે પેલા
ફુવા થોડી બબાલ થઈ ગઈ વધારે નહીં ફુવા આયા થોડી બવાલ થઈ જાય થોડી. અને મને કીધું નથી આમ ફુવા આમ જેની વાતોમાં ફુવા તમારું કે આ જેની વાત રહે ને એમાં જ મોટું થઈ જાય હજુ તને ખબર નહીં આ તારા ફુવાનો દાબ કેટલો છે બજાર વચ્ચે નીકળ્યો ને તારો ફુવો તો સટાર બંધ થઈ જાય અને બધા સલામ મારે અરે કોઈની તાકાત નહીં મારા હમું ખાલી વશો મિલાવ આ તો તું ભત્રીજા છે ને એટલા વશો મિલાવે છે મારા હમું નક બીજા કોઈની તાકાત નહીં શિયો તો મને ખાલી કે ના ફુવા ફુવા ઝઘડો નહીં કરો જપી દો તમે અરે ઝઘડો કર્યા વગર મેલવો નહીં આજે ફુવા, તમે આયા છો હું છોકરાને મોકલું છું હજુ ગમવાય નહીં ગયો હું ફુવા અરે છોકરાને મોકલે તો એને મારે શિયો તો ખાલી કે મારવા નહીં ફુવા આ બધું લેવા જવાનું છે હજુ તો લેવા નહીં પેલા હિસાબ ચૂકવવો પડશે અને પછી બીજી વાત વાહ. શીરો નહીં ખાવ તો ચાલશે વાહ, એ- પણ એ વાત પાડ્યા વગર નહીં બોલું. શીરો તો કે કેટલા જણા હતા ફુવા એ બે ગમમાં ખરા ને માથા બારે છે ફુવા ઈવાનો હું પડ્યા જેવું નહીં તમે રાહ જઈએ બેહો આ નહીં. તારો ફુવો બાવન મર્ડર કરીને બજારમાં ફરાયો છે પણ ફુવા આપણે મર્ડર કરવાની જરૂર જ નહીં ખાલી કોઈ અરે પાડી દઉં મેલું ના ના છે કેટલા હતા લે હેડ મારા અંગાથી ફુવા તું હેડ મારા અંગાથી આવશે કે નહીં આવતો જપી જો તો ફુવા મજા આવે ફુવા મારી હાલત નહીં આપવાની આ તારો ફુવો એનાથી માથા ભારે છે હજી તને ખબર નહીં ઊંઝો ને ઊંઝો પટાઈ દઉં એવો છું ફુવા તમે આરામ કરજો સોય નહીં જવું દો અરે આરામ નહીં કરવાનો આજે એને બતાવી દેવાનું છે કેટલા હતા કે છોકરા હતા ફુવા બતાવવામાં મજા નહીં તો અત્યારે બોલે નહીં તારો ફોઈ એને પાડી દીધા વગર નહીં મેલા હજી ઓળખતો નહીં એવો ફુવા મારા ગામમાં કેટલી ધાક્ષા કોઈ બોલા ના કોઈ ચુંકારો ના કરે ને કૂતરું ભાતું હોય તો મુને કૂતો બંધ થઈ જાય ફુવા પ્રેમથી પટી જાય તો સારું અરે વળી. પ્રેમથી પટાવીએ બીજા આ નહીં પટાવીએ તારા ફુઓ પાડી દીધા વગર ના મેલું કેટલા હતા કે ખાલી હા? હા ફુવા આપણા રસ્તામાં જતા પેલો તબેલો નહીં આવતો ઓવા આમ પેલો ધોતિયાવાળો મોય રસ ઓવા એ રે જ બે હારું તો મારો થેલો લેતા હું હથિયાર સાહેબ ઓવા ફુવા હથિયારનો ઉપયોગ ના કરાય ફુવા તમે જપી જો ફુવા ખાલી ખોટા જલના હરિયા ગણવા પડશે અરે જલના હરિયા ગણ્યા ને થોડા દાવ તો છૂટીએ જેલો છું એમાં કોઈ બીવાતો નહીં હું આ તારો ફોરે ને એ બીવાતો નહીં તું લેતા આય હથિયાર મારે કાઢવું પડશે હથિયાર વગર મેં નહીં પડે હા. થેલો લાવ્યા ખાલી આજે પાડી દીધા વગર ના મેલું મારા ભત્રીજા ઉપર હાથ ઉપાડ્યો છે હાથ મટકી નાખું પગ કાપી નાખું ગહાણી હેડે ને એવું કરી મિલ દઉં લે ફુવા ફુવા હથિયાર ના લેતો સારું છે ફુવા હથિયાર વગર મેળ પડાયો નહીં હથિયાર તો હું થેલામાં લઈને જ ફરું છું ફુવા તમે રહેવા દેજો હથિયાર ને પ્રેમથી આમ જીયાવ ખાલી અરે પ્રેમથી નહીં એમ જવાનું હથિયાર તો ઉપાડવું જ પડશે તાણી ખબર પડશે કે ના ફુવા કના હોમો એને હુમલો કર્યો છે એને ખબર ફુવા, પડશે તમારો પૂછતો ખરા ને ફુવા માતો નહીં અને ફુવા હથિયાર તમે ભોડા મેલશો ને એના બે ભાગ થઈ જાય છે ફુવા વખો આવી જાય છે મારો અરે બે ભાગ નહીં એને પાણી નહીં માગા પાણી એવું હથિયાર હું મારા પાસે રાખું ના છું ફુવા હથિયાર લોહી ના આવે એનું ગાય ના થાય અને એ મરી જાય તો ખબર ના પડે પોસ્ટમોર્ટમ કરે ને તોય કશું રિપોર્ટમાં ના આવે એવું હથિયાર રાખું છું એવું છે તાણે આ ફુવા રાજ એક પણ તમે હથિયાર કાઢશે તો ફુવા વખો મારા આવી જાય છે ભત્રીજા હથિયાર વગર મેં નહીં પડે ફુવા તમે લોચા મારશો હો ફુવા તું સોનો મોનો બેહીરા બીવાયો વગર ફુવો તો કાઠું લઈ જાય છે આમ હથિયાર મેલશી તો મારો વખો આવી જાય છે ફુવા ફુવા ના જરા હું અંગાતા ઉપર એમ જેમ તે આવી હા તો ફુવા ત્યાં આ રહ્યો હથિયાર છે ઓનાથી તો 52 મર્ડર કર્યો 52 હજી પોલીસ વાળા મને ખોળે છે એ ભત્રીજા હું દોત કાઢી એ ઓમ તો મારા ઓમ જો મારા મનથી મારો ફુવો કરા ને બંદૂક કાઢશે પણ આ તો ઢોકલી કાઢી ઢોકલી ફુવા હથિયાર તો ફુવા જબરું કાઢી છો તમે આ હથિયાર થી કોઈ પકડે ના આપણને હા આ હથિયાર એવું રાખું છું ને કોઈને ખબર ના પડે સબૂત હાથમાં આવે ના અને ફુવા આ છેથી તમે 52 મર્ડર કર્યો તો આ ઓનાથી આ હથિયાર થી સારું કહેવાય જોવું છે ફુવા તારા? એ ના ના ફુવા હેડ મારા અંગાથી હું નહીં આવતો, એ બુઆ. બે લોબા શીકણ ફુવા હું નહીં આવતો તમે કશો જો વાંધો નહીં, તું નહીં આવ પણ તાર ફુવો નહીં બેહા અમુ ભત્રીજા ખૂન ઉકળી ઉઠ્યું છે અમુ તો એવા પાયા વગર નહીં મેલું તું ના હોય તો શીરાની સગવડ કર હું હાલ જાઉં છું પટાઈને આવું છું પછી શાંતિથી આપણે બે જણા ભેગા થઈ શીરો ખાઈએ શું કીધું ફુવા પણ પ્રેમથી પેલા બતાવજો પ્રેમથી સમજાવો ને એ બીજા આ માથા નહીં માથા બારે છે અરે એનાથી માથા ભારે હું છું હજી એને ખબર નહીં મારા ગામમાં આવે તો ખબર પડે કૂતરું બહતું બંધ થઈ જાય તો ઈવાની હું ઓકાત લે પાડી દીધા વગર ના મેલું જો ત્યાં ના મત તમારા ફુવા મારો ફુવો ખરો ને ખરેખર જીગર વાળો છે બેવાના હાથ પગ ના ભાઈ નાખે ને
તો મારું ફુવાનું નામ બદલી નાખજો. મારો ફુવો કોઈ જોતો નહીં, આજુબાજુ ગામડામાં ધાક છે. આદા જોજો મારો ફુવો તો પરસાદ આપે. જિંદગી ભર ધર જોવાના રહો છો કે નહીં એવા કરીને મેલ છે. મારો ફુવો કોઈ જોતો નહીં, આજુબાજુના ગામડામાં ફરેલો છે અને ઊંચું નામ છે પાછું. હવે હોય બે હેરા દે મારો ફુવો ખરા હાલ લોબાવટ કરીને આવશે, પછી બે જણા ઘાત ચીરો બનાવીને ખાઈએ. તુષારભા, ગોમો ખરા ને કોઈનાથી દાબવા રહેવાનું નહીં. ગમે ત્યાં હોય ને પાડી જ દેવાની વાત કરવાની. ગોમો જો આપણે બે વાઘ છીએ ને વાઘ રહેવાના, કોઈની ગોઠવણ નહીં. અને એ જો પેલો ગફુરીઓ કરો ને ગરમી કરતો તો ને, બે ચાર હાલીને દીધો કેવા થઈ ગયા સીધા, કેવા શિયાળ જેવા થઈ ગયા, આમ પકડી સેવા જ્યાં. એટલે કોઈની ખંભાને જ્યાં હોય ને ભાગવાની જ વાત કરવાની. હા, ગમે તે જ ના આવે. નમતી આવશે ને તો બધા ઘર કરી જાય અને હવ દબાવશે. અને નહીં બોલો તો તમારો બોર નહીં વેચવાય. એટલે જે આવા ગમે તે માથા પર આવે તો પેલા તો એને પારવાની જ વાત કરવાની, છોડવાનો જ નહીં. પણ સકલ હોકા લોકોથી દબાવવું પડે. આપણે ગંડા રોટલા થઈએ. ગમો વાત થઈ જશો લે, ગમો દાદા થઈ જશો તે ગમે તેને પાળો છો. અરે દાદા ચિયા કે તાળો. અરે દાદા હોય તો તારા ઘરનો. એ કાકા, એ કાકો નહીં, ગફુર દે સર. ગફુર નો ફૂવો શું, કાકો નહીં હો. ફૂવો હોય તો ગફુરો ઇજ્જતથી વાત કરવાની, નકો વાગડી ભઈ જા. અને હાથ ઉપર છે. ફૂવો હોય તો ગફુરિયા ના, અમારા તો જુત્તા બરોબર. અવાજ નેચા રાખીને વાત કરવાની. એ હજી અવાજ તો કર્યો નહીં, અને અવાજ કરું તો તમારી ટોપીઓ ના રે માથાથી ભૂઈ પડવું. તો તમારા ગોમમાં જ અવાજ કર્યો છે. હજી આ પેલાવેલી અમારા ગોમમાં તમે અવાજ કાઢ્યો. તારા જેવો કૂતરો તો ઘણો શેરી ફરતો હોય છે આ વાઘના. હજી ખબર નહીં તમને, તમે કૂતરો જેવા છે ઈવન તમે બીવરાયા છે. હજી આ વાઘોના આમાં તમે નહીં પડ્યા હજી. એ તમાર શિયાળોનું કશું ના વાલ્યા. હાથ નેચો રાખવાનો, હાથ નેચા રાખીને વાત કરવાની. મસરી નાખ્યા મચ્છર ની જેમ. બબડો હાથ નેચા રાખી વાત કરો કે ખાવાનો કમ હોય નહીં રે. અરે જા જા સોની મોની, હવે તો શેટલી બારી અને શેટલી આવીને જઈ. આ કોઈ જેવો તેવો માણસ નહીં, 52 મર્ડર કરેલો માણસ છો. ગમે તેવાને પાડી દે, ઉભો ને ઉભો મહી નાખો. દુધારબા, હું કેવું છું, ઓન આપણો પાવર બતાવો પડે તેથી ખબર નહીં પડે. ઓન આ ગફુરિયાનો ઉપરારો લઈને આવ્યો ને, પણ ઓન આ ભાગવા તો પડશે જ. આ નહીં બોલતા રીમો પાવર કરી સર. બતાવું ને તારા ગોમનો એદું ફેદું હોય ને ઈવાને. બાકી મારા હું તો પડતો જ નહીં ને કે લોબો. એટલે પાણી તું કહે તો કાટું, તું કહે તો ભોંકું. મર્દ બદને કઈ તઈ શોકે તો કુત્તે કા સહારા છોડ દે. કૂતરો કેટલો મને? અરે કૂતરો છે કૂતરો. કૂતરો હું કૂતરો. इन हाथ मारो भाईबंद છે. इन हाथों ने हथियार छोड़े, चलाना नहीं भूले. બોલ ના નથી પારી, કમારો ઊંચા અવાજે વાત નહીં કરવાની. સગન્યા બે ચાર હાલ ને જોર જોર ના નથી પારી, કમારામાં પડશે ને હાથ ખાવા માટે હાથ નહીં રોજા. ઘુડા તોડી નાખવાના જો પાવર ના નથી પારી, કમારામાં ઊંચા અવાજે વાત નહીં કરવાની. એ ફૂવો છે તમારો. અરે ફૂવો તો તારા ગોમનો. મહિના છો સગન્યા મૂકી દેવું આવે. અરે મેકી દે સોય જાય ને યાર. અમે જોયું તું દરબા કુવો જેવા ઉભા પૂંછડીએ નાઠા છે. કાના તો ખરા ને આ હરતા વાર્તા બોલવા પાછા કે માથા બારે છું, ઓમ છું તેમ છું, હથિયાર લેવાય ઉભા રે. અરે સગન્યા કેવું બોલતા હતા પાછા. અને એવાના મનથી કે હારે છીએ અડવાના હિન્દી બોલવા મને, હિન્દી ભાષા હતો. મને ખબર પડતી ડાયલોગ મારે એટલા મારવા હતા તેથી બોલવું નહીં. પછી બે ચાર ધોકા પડ્યા ગયા એટલે ઉભી પૂંછડીએ નાઠાય. যদি ના બોલે ને તો હારે ખાન ચડી બે આપણા ઉપર. પણ આવી જ પર આવી જ ના હોય તો હોય, પણ આજુબાજુના ગામોમાં નહીં આવે. રહ્યા ફૂવો કે ગફુડિયાના ઘેર જવું હોય તે જોવાય નહીં આવે. અરે ફૂવો ખરો ને એના ભત્રીજા ઘેર ખાવા પણ વાત કરવા નહીં બોલો. એવો ના એવો માર્યો છે. જો ઉભી પૂંછડીએ ફૂવો એ ફૂવા આવજો. આ પેલા ગફુરિયા શીરો બનાવ્યો હોય તો ખાતા જો. જરબા આમ ગામમાં ખાન આપણે આવીને આવી આંકડા ખવાઈ છે, કોઈને નમતી નહીં હેલવાની. આ તો એવાના ગામમાં બીવડાવતા હતા.
એને ખબર નહીં કોઈ માથા પર એ બે પડ્યા હે. ના ના પણ ગોમો ખાન ને શેરના માટે સવાશેર હોય આપણે એવું ના માની લેવાય. સમય જોઈને ખરા વર્તું ઉપર એવો સમય આવે તો ઘાટ આવતો ના હું એ પર ખરેખર માથા ભરે તો હું જોતા જ નહીં. હાથ પગ ઉપર એવી આલી છે. લાગે છે ફુવા ખા ગોમનું ખાલી કરી નાખ્યું કહું તમે. અરે ભત્રીજા હું થોડી વાર ઉપર હતો તો મને ભાઈ નાખો. ખરેખર માથા ભારે હતા હો. હતા ને અરે જબર માથા ભારે કશું જોતા ના ધોકે એવો મારે ને મને તો. તમને કૂટે અરે જબર કૂટે મેં કીધું લે ફુવો છું કે ના કૂટવા જ પડશે. ફુવા હું તમને કહેતો તો કે ફુવા નહીં જાવું ઈવાની ગોમમાં ધાક છે માથા બારે છે પણ તમે માનતા નહીં. કોઈનું ગોઠી એવા લાગતા નહીં હો બે કોઈની નમતી નહીં હાલતા. અરે સેવા હતા અડીખમ ને અડીખમ ખાલી ઓમ કઈ ઓમ કર્યું ને તો ભાઈ નાખી એવા હાટકો. તે ફુવા જબ્બર કૂટે એવા બધા કૂટ્યા. અરે હાથે ભાઈ નાખ્યો ને પગોની એવી આલી છે ને. એક કામ કરો શીરો ખાશું ને એટલે કમ્પ્લીટ થઈ જા. એક કામ કરો લેવા ગોમમાં જશે બે જણા સોજી લેતા આવીએ જો. ના ભત્રીજા આજે ગોમવા જવું નહીં. કેમ? આજે ગોમવા જ્યાં જવું નહીં. એ બે જણા રે ને એ વાટ જોઈને જ ઉભા રહે. ના તો ઘરમાં જે હોય ને એ બનાવી દે. બટેકો તો બટેકો ચાલશે, ડુંગળી હોય તો ડુંગળી ચાલશે, જે હોય ને શાક બનાવી દે. બીજું કશું શીરો બીરો નહીં બનાવ, શીસડીએ ચાલશે. દવાખાન તો જતા આવીએ. દવાખાને અત્યારે નહીં જવું. ના હોય તો અંધારું થાય ને એટલે પછી ને કરી કશો વાંધો નહીં લેલો બનાવી દઉં. એટલા કરી તમે આરામ કરો ફુવા હો. અરે ફુવા અમુક ફરવાનું તો હો રાખીને ફરજો. વાત સાચી છે. અમારા ગામની અમને તો ખબર છે. અરે ભત્રીજા જબર માથા ભારે હતા હો. ગમે તે ગોમમાં જાવ ને તો એવું ના સમજવું કે આપણે એકલા જ જબરા છીએ. આપણાથી જબરા પડ્યા હોય અને ગમે તે એવું થાય પણ એવાના અમુક પડાય નહીં નકા ભાઈ નાખા તો. અને આ ગમે તેવું પણ આપણા જેવા માણસો ના હોય બધા. અમુક ટાટું થઈને બેહરાવા વાળા હોય ને અમુક બોલવા વાળા હોય. અમુકનું નક્કી ના કહેવા તો ગમે ત્યારે ઘા કરે એટલે કોઈને અમુક પડાય ના. ભાઈ નાખ્યો હાથ પગ ના હોય તો અમારા ભત્રીજાના ગોમમાં આવ્યો છે ને વધારે રહ્યા જેવું નહીં. બટાકોનું શાક બનાવો તો ખાઈને નીકળી જવું છે થેલો ને પણ વધારે જવું નહીં ગોમમાં. માથા ભારે તો શું ભત્રીજા ખાવાનું બન્યો.